ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. લાસ્ટ ટાઈમ આપણે જોયું તો રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. એમાં આપણે પહેલી જોઈ હતી સહવિકરણની પ્રક્રિયા, બીજી જોઈ હતી વિઘટનની પ્રક્રિયા, ત્રીજી જોઈ હતી વિસ્થાપન પ્રક્રિયા. હવે 4 નંબરની રાસાયણિક પ્રક્રિયા જોવાની છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ચલો, દ્વિવિસ્થાપન પ્રક્રિયા સમજવા માટે અહીંયા તમને આપેલી છે પ્રવૃત્તિ 1.10. જો પ્રવૃત્તિ નંબર 1.10 માં તમને શું કીધેલું છે, 2 કસનળી લેવાની છે. એક કસનળીમાં તમારે લેવાનું છે સોડિયમ સલ્ફેટનું દ્રાવણ અને બીજી કસનળીમાં લેવાનું છે બેરિયમ ક્લોરાઇડનું. અને બંને દ્રાવણ કેટલા લેવાના છે? 3 ml લેવાના છે. એક કસનળીમાં શું લેવાનું છે? સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લેવાનું છે. બીજી કસનળીમાં 3 ml તમારે લેવાનું છે બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ. સોડિયમ સલ્ફેટનું રાસાયણિક અણુસૂત્ર શું થશે? Na2SO4 એટલે સોડિયમ સલ્ફેટ, અને બેરિયમ ક્લોરાઇડનું BaCl2 બેરિયમ ક્લોરાઇડ. બંને કસનળીમાં તમે 3 ml દ્રાવણ લીધા બાદ હવે શું કરવાનું છે? બંને કસનળીમાંનું જે દ્રાવણ છે એને ધીમે ધીમે મિશ્ર કરવાનું છે. તો તમે બંને કસનળીનું દ્રાવણ મિશ્ર કરશો તો તમને શું જોવા મળશે? તો સફેદ રંગનો એક અવક્ષેપ ઉત્પન્ન, ક્ષાર, આપણે જેને ક્ષાર કહીએ ને, સફેદ રંગનો ક્ષાર ઉત્પન્ન થયો હોય એવું તમને જોવા મળશે. તો એ સફેદ રંગનો ક્ષાર શેના કારણે ઉત્પન્ન થાય છે? તો સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે સોડિયમ ધન આયન કોની સાથે પ્રક્રિયા કરશે? ઋણ આયન સાથે. એટલે શું બને છે? સોડિયમ ક્લોરાઇડ, જેને આપણે આપણી સાદી ભાષામાં મીઠું કહીએ. અને બેરિયમ છે એ કોની સાથે પ્રક્રિયા કરે છે? સલ્ફેટ સાથે. એટલે શું બને છે? બેરિયમ સલ્ફેટ. સમજાણું? BaSO4 આને શું કહેવાય? બેરિયમ સલ્ફેટ. અને આ છે સોડિયમ ક્લોરાઇડ. સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ વચ્ચે પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ અને બેરિયમ સલ્ફેટ મળે છે તમને. તો અહીંયા જે સફેદ રંગના જે ક્ષાર મળે છે એ સફેદ રંગના ક્ષાર શેને કારણે મળશે? તો બેરિયમ સલ્ફેટને. સફેદ રંગના ક્ષાર શેના કારણે હશે? બેરિયમ સલ્ફેટના કારણે. કારણ કે બેરિયમ સલ્ફેટમાં શું થાય છે? બેરિયમ છે એ ધન આયન છે, જ્યારે સલ્ફેટ છે એ ઋણ આયન છે. અને બંને જ્યારે એકબીજા સાથે પ્રક્રિયા કરે છે ત્યારે સફેદ રંગના ક્ષારમાં પરિવર્તન પામે છે. અને સોડિયમ ક્લોરાઇડ મીઠું એ દ્રાવણમાં દ્રાવ્ય સ્વરૂપે મળશે. કયા સ્વરૂપે? દ્રાવ્ય સ્વરૂપે. એટલે જે દ્રાવણ છે એ શેનું હશે? સોડિયમ ક્લોરાઇડ મીઠાનું. અને એમાં જે સફેદ રંગના અવક્ષેપ છે, સફેદ રંગના અવક્ષેપ એટલે શેના હશે? બેરિયમ સલ્ફેટના હશે. સમજાણું? હવે જુઓ, અહીંયા રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સફેદ રંગના પદાર્થનું નિર્માણ થાય છે અવક્ષેપ સ્વરૂપે. એટલે આ પ્રક્રિયાનું બીજું નામ થશે અવક્ષેપન પ્રક્રિયા. શું થશે? અવક્ષેપન પ્રક્રિયા તરીકે પણ આ પ્રક્રિયાને ઓળખાશે. એટલે તમને દ્વિવિસ્થાપન પ્રક્રિયાની જગ્યાએ એમ પણ પૂછી શકે કે અવક્ષેપન પ્રક્રિયા એટલે શું? સમજાવો. તો સમજાણું કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સફેદ રંગના અહીંયા અવક્ષેપ ઉત્પન્ન થતા હોય અવક્ષેપ સ્વરૂપે, તો એને અવક્ષેપન પ્રક્રિયા કહેવાય છે. ઓકે, આ થઈ તમારી દ્વિવિસ્થાપનની પ્રક્રિયા. હવે લાસ્ટ 4 નંબર પછી 5 નંબરની પ્રક્રિયા જોવાની છે તમારે, ઓક્સિડેશન અને રિડક્શન. આ શબ્દ તો તમે અગાઉના ધોરણમાં પણ સાંભળેલા જ છે, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાના. ચલો, 5 નંબરની પ્રક્રિયા છે ઓક્સિડેશન અને રિડક્શન. ચલો, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા સમજવા માટે અહીંયા ધ્યાનમાં લીધેલી છે પ્રવૃત્તિ નંબર 1.11. તો પ્રવૃત્તિ નંબર 1.11 માં શું કીધેલું છે? એક તમારે ચાઇના ડીશ લેવાની છે અને ચાઇના ડીશ લઈ એની અંદર તમારે 1 ગ્રામ કોપરનો ભૂક્કો નાખવાનો છે. શું નાખવાનો છે? કોપરનો ભૂક્કો. હવે કોપરનો ભૂક્કો 1 ગ્રામ ચાઇના ડીશમાં લઈ ત્યારબાદ તમારે એને બર્નરની મદદથી ચાઇના ડીશને ગરમ કરવાની છે. અને જ્યારે ગરમ કરો ત્યારે જે કોપરનો ભૂક્કો લીધેલો છે એમાં કેવું રંગ પરિવર્તન થાય છે એનું તમારે અવલોકન કરવાનું છે. તો અહીંયા તમે અવલોકન કરશો તો તમને શું જોવા મળશે? ચલો, પહેલા તો કોપર એટલે શું થશે?
કોપરની સંજ્ઞા થશે Cu. પછી એને તમે બર્નરની મદદથી ગરમ કરો છો. ગરમ કરો છો ઇટ મીન્સ કોની સાથે પ્રક્રિયા કરશે? ઓક્સિજન, કારણ કે ઓક્સિજનની હાજરી હશે તો જ કોઈ પણ પદાર્થ છે પ્રક્રિયા કરશે. એટલે તમે ગરમ કરો છો તો કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ અહીંયા શું બને છે? કોપર ઓક્સાઇડ બને છે. અને જે કોપર અહીંયા તમે જોઈ શકશો જે કોપરનો ભૂકો છે એના ઉપર તમને કાળા રંગનું સ્તર જોવા મળશે. તો એ કાળા રંગનું સ્તર છે એ શેના કારણે જોવા મળશે? કોપર ઓક્સાઇડના કારણે જોવા મળશે. હવે જુઓ આ કોપર ઓક્સાઇડનો જે તમે ભૂકો લીધેલો છે, હવે આ કોપર ઓક્સાઇડ કેવા રંગનો હશે? કાળા રંગનો હશે ને, કારણ કે કોપરનો ભૂકો છે એને તમે ગરમ કરો એટલે એના પર કાળા રંગનું જે સ્તર લાગી ગયું છે. હવે એ કોપર ઓક્સાઇડને તમે એના ઉપરથી તમે હાઇડ્રોજન વાયુ પસાર કરો. શું કરવાનું છે? કે કોપર ઓક્સાઇડ પરથી હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો આનાથી પ્રતિગામી પ્રક્રિયા, પ્રતિગામી ઇટ મીન્સ આનાથી વિરુદ્ધ, આનાથી ઊંધી પ્રક્રિયા થશે. અને શું થશે? એની સપાટી પરનું જે કાળા રંગનું સ્તર છે એ કાળા રંગનું સ્તર છે એ દૂર થશે અને ફરી પાછું તમને શું મળી જશે? કોપર મળી જશે. સમજાણું? કોપર ઓક્સાઇડ એના ઉપરથી તમે હાઇડ્રોજન વાયુ પસાર કરો એટલે શું થશે? કોપર ઓક્સાઇડ પરથી જે કાળા રંગનું સ્તર છે એ દૂર થઈ જશે અને કોપર છે એ પાછો છૂટો પડી જશે. તો જોયું અહીંયા બિલકુલ એકબીજાથી પ્રતિગામી, એકબીજાથી વિરુદ્ધ પ્રક્રિયા થઈ. હવે જુઓ અહીંયા ઓક્સિડેશન ને રિડક્શન કહેવું તો તમે અગાઉના ધોરણમાં કદાચ સાંભળેલું હશે, યાદ હોય તો, કે કોઈ પણ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મેળવે ને તો એને શું કહેવાય? ઓક્સિજન મેળવે તો ઓક્સિડેશન થયું કહેવાય. ઓક્સિજન મેળવે અથવા તો શું કરે? ઓક્સિજન છે એ ગુમાવે. માત્ર તમારે ઓક્સિજન ધ્યાનમાં રાખવાનું છે. ઓક્સિજન મેળવે છે કે ગુમાવે છે. જો ઓક્સિજન મેળવે તો એને ઓક્સિડેશન થયું કહેવાય અને જો ઓક્સિજન ગુમાવે તો એને રિડક્શન થયું કહેવાય. સમજાણું? તો અહીંયા ચલો આ પ્રક્રિયામાં આપણે જોઈએ કોનું ઓક્સિડેશન થાય છે અને કોનું રિડક્શન થાય છે. જો અહીંયા કોપર છે, અહીંયા કોપર પાસે ઓક્સિજન છે નથી. હવે અહીંયા શું કરે છે? કોપર છે ઓક્સિજન મેળવે છે. તો કોપરે અહીંયા ઓક્સિજન મેળવો તો ઓક્સિજન મેળવે તો એનું શું થયું કહેવાય? ઓક્સિડેશન. અહીંયા કઈ પ્રક્રિયા થઈ છે? ઓક્સિડેશન. સમજાણું? હવે જુઓ નીચેનું જે સમીકરણ છે ચલો એમાં આપણે સમજીએ ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા. આપણે શું લીધું હતું? જે કોપર ઓક્સાઇડ છે કાળા રંગનો પદાર્થ, એના ઉપર હાઇડ્રોજન વાયુ પસાર કર્યો તો અહીંયા કોપર છૂટો પડી ગયો અને શું છૂટું પડ્યું હતું? પાણી. હવે ચલો આમાં આપણે ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા આપણે એક સાથે સમજીએ. જો અહીંયા શું છે? કોપર ઓક્સાઇડ. તો એ કોપર ઓક્સાઇડ અહીંયા શેમાં રૂપાંતર થઈ જાય છે? કોપરમાં રૂપાંતર થઈ જાય. એમાં જે ઓક્સિજન હતો એ ઓક્સિજન શું કરે છે? ગુમાવે છે. ઓક્સિજન ગુમાવી અને કોપરમાં રૂપાંતર પામે છે. તો આપણે જોયું ઓક્સિજન ગુમાવે તો એ પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા. તો અહીંયા કોપર ઓક્સાઇડમાંથી જે કોપર બને છે એ પ્રક્રિયાને આપણે કેવી પ્રક્રિયા કહેશું? રિડક્શનની પ્રક્રિયા કહેશું. અહીંયા હાઇડ્રોજનમાં જુઓ હાઇડ્રોજન છે એમાં ઓક્સિજન નથી પરંતુ અહીંયા પ્રક્રિયા થઈ એ શું કરે છે? ઓક્સિજન મેળવે છે અને હાઇડ્રોજન શેમાં રૂપાંતર પામે છે? પાણીમાં. ઓક્સિજન મેળવે છે. ઓક્સિજન મેળવે તો એ પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશનની પ્રક્રિયા. તો તમે જોયું એક જ પ્રક્રિયાની અંદર બંને તમને ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા એક સાથે જોવા મળે છે. ઓક્સિજન ગુમાવીએ તો રિડક્શન અને ઓક્સિજન મેળવે તો એની કેવી પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન. અહીંયા આ પ્રક્રિયામાં કોપર ઓક્સાઇડનું શું થાય છે? રિડક્શન થાય છે અને હાઇડ્રોજનનું શું જોવા મળે છે? ઓક્સિડેશન જોવા મળે છે. ઓકે, હવે જુઓ રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયાની અંદર ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા જો એક જ રાસાયણિક પ્રક્રિયાની અંદર જોવા મળતી હોય તો એ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. કેવી પ્રક્રિયા કહેવાય? રેડોક્સ પ્રક્રિયા. અહીંયા ઓક્સિડેશન અને રિડક્શન બંને એક જ પ્રક્રિયાની અંદર જોવા મળે છે ને તો એને રેડોક્સ પ્રક્રિયા. તમને 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા સમજાવો અથવા આની જગ્યાએ એમ પણ પૂછે કે રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય? રેડોક્સ પ્રક્રિયા સમજાવો. તો સમજાણું કે કોઈ પણ પ્રક્રિયા દરમિયાન
એક પ્રક્રિયકનું રિડક્શન થતું હોય અને એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય તો એ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા. કુલ કેટલા પ્રક્રિયક છે? 2. અને પ્રક્રિયક કહેવાય આને શું કહેવાય? નિપજ. તો એક પ્રક્રિયકનું રિડક્શન થાય છે અને એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થાય છે. સમજાણું? તો આખી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાશે. સમજાણું? હવે જુઓ, નીચે તમને અન્ય 2 ઉદાહરણ આપેલા છે. એ બંને ઉદાહરણમાં પણ તમે રેડોક્સ પ્રક્રિયા છે સમજાવી શકો. ચલો, જો અહીંયા ઉદાહરણ આપેલું છે ઝિંક ઓક્સાઇડ છે. ઝિંક ઓક્સાઇડ એમાંથી તમે કાર્બન વાયુ પસાર કરો તો અહીંયા શું બને છે? ઝિંક. અને અહીંયા કાર્બન મોનોક્સાઇડ વાયુ છૂટો પડે છે. તો ચલો, આમાં તમે કોનું રિડક્શન થશે, કોનું ઓક્સિડેશન થશે? તો ઝિંક ઓક્સાઇડ છે. ઝિંક ઓક્સાઇડમાંથી અહીંયા શેમાં રૂપાંતર પામે છે? ઝિંકમાં. ઓક્સિજન શું કર્યો એને? ગુમાવ્યો. ઓક્સિજન ગુમાવે તો એ પ્રક્રિયા કેવી પ્રક્રિયા કહેવાય? રિડક્શનની પ્રક્રિયા. અને અહીંયા કાર્બન છે ઓક્સિજન મેળવે છે અને શેમાં રૂપાંતર પામે છે? કાર્બન મોનોક્સાઇડમાં. ઓક્સિજન મેળવો તો આ પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન. સમજાણું? અને એક પ્રક્રિયકનું રિડક્શન ને એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય તો ઓલ ઓવર આ પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાશે? રેડોક્સ પ્રક્રિયા. ઓકે, ચલો હવે છે ને આપણે ફર્સ્ટ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક, જે આપણે રોજિંદા જીવનમાં જે આપણે ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયા થાય આપણે રોજિંદા જીવનમાં જોવા મળते હોય એવા અહીંયા તમને 2 ઉદાહરણ આપેલા છે. એક આપેલું છે ક્ષારણ અને બીજું આપેલું છે ખોરાપણું. તો ક્ષારણથી બધા પરિચિત છો. બધાએ જોયું હશે કે આપણે જ્યારે કોઈ પણ લોખંડની વસ્તુ ખરીદીએ ત્યારે એની સપાટી સરસ ચળકાટ ધરાવતી હોય છે, પરંતુ કેટલાક સમય બાદ પાણીના સંપર્કમાં આવે અથવા તો ભેજના સંપર્કમાં આવે તો શું થાય છે? એના ઉપર લાલાશ પડતું એક કથ્થઈ રંગનું આવરણ જોવા મળે છે, જેને આપણે કાટ લાગ્યો એવું કહીએ. પછી અન્ય ધાતુઓ જેમ કે ચાંદી છે, તો ચાંદીની વસ્તુ આપણે નવી લીધી હોય ત્યારે એની સપાટી ચળકાટ ધરાવતી હોય. થોડા સમય બાદ પાણી સાથે કે હવા સાથે પ્રક્રિયા કરે એટલે ચાંદીની કોઈ પણ વસ્તુ છે એ થોડી કાળી પડી જાય છે. ત્યારબાદ તાંબાની કોઈ પણ વસ્તુ હવા પાણી સાથે પ્રક્રિયા કરે એટલે એના ઉપર આપણને લીલા રંગના ડાઘા જોવા મળે છે. તો આ બધા ક્ષારણના ઉદાહરણો છે. પછી ક્ષારણને કારણે મોટર કારના ભાગો, પછી પુલ, લોખંડના પાટા, જહાજ, આવી બધી વસ્તુઓ કે જે ધાતુની બનેલી છે એ બધી ધાતુની વસ્તુઓને નુકસાન થાય છે, કારણ કે હવા પાણી ભેજના સંપર્કમાં આવે એટલે શું થાય? એના ઉપર કોઈને કોઈ અન્ય રંગનું ક્ષારણ જામી જાય છે અને દર વર્ષે નુકસાન પામેલા આવા લોખંડને બદલવા માટે ઘણો ખર્ચો પણ લાગે છે. હવે છે ને આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક છે ખોરાપણું. તો આપણને ખબર છે લાંબા સમય આપણે અમુક વસ્તુ બનાવી હોય, વેફર્સ કે એવું કે તેવું હોય તો લાંબા સમય સુધી પડ્યું રહે તો આપણે એમ કહીએ ખોરી થઈ ગઈ છે. તો એ શા માટે ખોરી થઈ જાય છે? એનો સ્વાદ શા માટે ફરી જાય છે? શા માટે એમાં વાસ આવી જાય છે? તો જ્યારે એમાં રહેલું તેલ અથવા એમાં રહેલી ચરબી છે એનું ઓક્સિડેશન થાય અને ઓક્સિડેશન થવાને કારણે શું કરે છે? ઓક્સિજન છે એ મેળવે છે અને ઓક્સિજન મેળવે એટલે એ વસ્તુ ખોરી થઈ જાય છે અને એનો સ્વાદ તથા એની વાસ પણ બદલાઈ જાય છે. હવે જુઓ, આપણે જોઈએ મોટા ભાગના જે આપણે પેકેટ લઈએ હવા ચુસ્ત રીતે બંધ કરેલા હોય. શા માટે? કારણ કે ઓક્સિજન સાથે પ્રક્રિયા ન થાય, એનું ઓક્સિડેશન ન થઈ જાય અને એ વસ્તુ ખોરી ન થઈ જાય એટલા માટે હવા ચુસ્ત રીતે બંધ કરવામાં આવે. અને જ્યારે હવા ચુસ્ત રીતે બંધ કરવામાં આવે ત્યારે એની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે. કયો વાયુ ભરવામાં આવે છે? નાઇટ્રોજન વાયુ. કારણ કે નાઇટ્રોજન વાયુ છે એ નિષ્ક્રિય વાયુ છે અને નિષ્ક્રિય હોવાના કારણે કોઈ પણ પ્રકારના ખોરાક સાથે પ્રક્રિયા કરતું નથી. એટલે આપણે જે બહારથી વેફર્સના એ બધા પેકિંગ લઈએ છીએ એની અંદર કયો વાયુ ભરેલો હોય છે? નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે, જેથી વસ્તુ છે ખોરી થતી અટકી જાય. ચલો આજે ઓકે, થેન્ક યુ. બોલવા જતી